Little step 13, 14, 15. 13, 14 અને 15. Activity-1. Rhyme. સાંભળો, દોહરાવો અને અભિનય કરી ગાઓ. Sharing sweet. ચાલો ટાઇટલ લખો. Sharing sweet. Sharing sweet. Sweets. Sharing sweet. મીઠાઈ વહેંચી. શેરિંગ એટલે કે વહેંચવું અને સ્વીટ્સ એટલે કે મીઠાઈ. ગુજરાતી થાય મીઠાઈ વહેંચવી. મીઠાઈ વહેંચવી. લખો પહેલું શેરિંગ. શેરિંગ વર્ડ લખો. વર્ડ્સ એટલે કે શબ્દાર્થ. sharing SHARE sharing ING sharing એટલે વહેંચવું. વહેંચવી અથવા વહેંચવું. શેરિંગ એટલે વહેંચવું અથવા વહેંચવી. પછી આપેલું છે સ્વીટ. સ્વીટ્સ SWEETS સ્વીટ્સ. સ્વીટ્સ એટલે મીઠાઈ. સ્વીટ્સ એટલે મીઠાઈ. જુઓ ચોપડીમાં હવે આપેલું છે શેરિંગ સ્વીટ. શેરિંગ સ્વીટ એટલે કે મીઠાઈ વહેંચવી. મીઠાઈ વહેંચવી. જો ફર્સ્ટ લાઈન 1 and 1 make 2. 1 એટલે 1. 1 and ONE 1. 1 એટલે 1. ONE 1. 1 એટલે 1. 1 અને 1 make 2. TWO 2. 2 એટલે 2. શું થશે પહેલી લાઈનનું ગુજરાતી? 1 and 1 make 2. 1 અને 1 2 થાય. શું થાય? 1 અને 2 થાય. ત્યાર પછી સેકન્ડ લાઈન છે 1 each for me and you. 1 each for me and you. લખો પછી 1 અને 1. 1 અને 1. 1 એટલે કે 1. each એટલે કે each for me and you. 1 1 મારા અને તારા માટે. for એટલે માટે. me એટલે મારા ને you એટલે તમારા. 1 અને 1 મારા અને તમારા માટે. પહેલી લાઈનમાં શું લખ્યું છે? 1 and 1 make 2. 1 અને 1 2. 1 each 1 અને 1 for me and you. મારા માટે અને તમારા માટે. ત્યાર પછી છે 2 and
4 2 અને 2 4 થાય 4 લખો 4 FOUR 4 4 એટલે 4 2 અને 2 4 થાય 1 each 1 અને 1 and still 2 more still એટલે હજી પણ લખો still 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 એટલે હજી પણ શું કહે છે અહીંયા 1 each and still 2 more એક અને હજી પણ બે વધારે 2 more એટલે વધારે 2 more બે વધારે 2 and 2 make 4 બે અને બે 4 થાય 1 each એક અને એક and still 2 more હજી પણ બે વધારે ત્યાર પછી છે 3 and 3 make 6 લખો 3 THREE 3 એટલે 3 3 and 3 3 અને 3 make 6 કેટલા થાય 3 અને 3 6 6 એટલે 6 SIX 6 એટલે 6 3 and 3 make 6 3 અને 3 6 થાય big lollipops on sticks big લખો BIG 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 એટલે મોટું stick એટલે લાકડી STICKS stick એટલે લાકડી stick એટલે લાકડી big lollipops on લાકડીઓ સળી પર મોટા લોલીપોપ શું કહે છે big એટલે મોટું lollipop એટલે lollipops on stick એટલે કે લાકડીઓ પર મોટા મોટા lollipops 4 and 4 make 8 4 અને 4 8 થાય 8 EIGHT 8 એટલે 8 4 અને 4 8 થાય Jalebis and burfis on the plate થાળીમાં પ્લેટ એટલે થાળી PLATE પ્લેટ એટલે થાળી શું કહે છે જલેબીસ એન્ડ બર્ફીસ ઓન ધ પ્લેટ થાળીમાં જલેબી અને બરફી ત્યાર પછી છે 5 and 5 make 10 5 FIVE 5 એટલે 5 5 એટલે 5 5 and 5 make 10 10 5
શું આપેલું છે 5 and 5 make 10 5 અને 5 10 થાય let's લખો let's LETS let's એટલે ચાલો let's ચાલો count એટલે ગણવું count them એટલે બધા all again એટલે ફરીથી again એટલે ફરીથી શું કહે છે let's count them all again ચાલો તે બધાને ફરીથી ગણીએ શું કહે છે ચાલો બધાને ફરીથી ગણીએ ચાલો ફરી એકવાર આપણે જોઈ લઈએ sharing sweet એટલે મીઠાઈની વહેંચણી one and one make two એક અને એક બે થાય one each for me all you એક મારા માટે તમારા માટે two and two make four બે અને બે ચાર થાય one each and still two more એક અને હજી પણ બે વધારે three and three make six ત્રણ અને ત્રણ છ થાય big lollipop on stick લાકડીઓ પર મોટા લોલીપોપ four and four make eight ચાર અને ચાર આઠ થાય jalebies and burfis on the plate થાળીમાં જલેબી અને બરફી five and five make 10 પાંચ અને પાંચ 10 થાય let's count them all again ચાલો બધાને આપણે ફરીથી ગણીએ ત્યાર પછી છે આપેલા અંક માટે કાવ્યમાંથી યોગ્ય શબ્દ શોધીને લખો કાવ્યમાં ન હોય તે શબ્દ તમારા શિક્ષક પાસેથી જાણો ચાલો આપણે લખીએ નીચે આપેલું છે લખો ફર્સ્ટ one one two TWO2 three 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 four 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 five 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 six SI6 six ત્યાર પછી લખો 7
તમારા પરિવારના સભ્યોના અથવા મિત્રોના મોબાઈલ નંબર લખો. જો નીચે એક મોબાઈલ નંબર આપેલો છે 2834711065. તેના સ્પેલિંગ પર લખેલા છે 2 એટલે TOO 2834711065. ચાલો આપણે બીજા નંબર લખીએ. પેલી ખાલી જગ્યામાં લખો 98769876543210. લખો NINE 9 EIGHT 8 SEVEN 7 SIS 6 5 FIVE 5. જીસો આપેલું છે 4 FOUR 4. પછી 3 THREE 3. 2 TWO 1 ONE 1. 0 ZERO 0. 8546372819. હવે સ્પેલિંગ લખવાના. 8 એટલે EIGHT 8 5 4 6 3 7 2 8 1 0 1 9 9835 426170. ત્યાર પછી સ્પેલિંગ લખવાના 9835426170. ત્યાર પછી 4 પર 9921456783. સ્પેલિંગ લખવાનો 9 9 9 21456783. ત્યાર પછી છે 7965142308. સ્પેલિંગ લખવાનો 7965142308. ત્યાર પછી લખો. ત્યાર પછી જુઓ સેકન્ડ એક્ટિવિટી.